જય શ્રી કૃષ્ણ બધાને। આજે આપણે બનાવીશું બાસુંદી। તો સૌપ્રથમ પહેલાં બાસુંદીની સામગ્રી જોઈ લઈએ। આ મેં 1 લીટર દૂધ લીધું છે। તમે જોઈ શકો છો એ ટી સ્પેશિયલ દૂધ છે, બહુ મલાઈવાળું દૂધ નથી। અને મલાઈવાળું હોય તો બી ચાલે છે, પણ અમે લોકો ટી સ્પેશિયલ જ વાપરીએ છીએ, મલાઈવાળું ઓછું વાપરીએ છીએ। એટલે મેં આ 1 કોથળી દૂધ લીધું છે, 1 લીટર। ત્યાર પછી 2 સીતાફળ છે, સરસ ફ્રેશ અને એકદમ ગરમવાળા સીતાફળ છે। ત્યાર પછી સ્વાદ અનુસાર તમે કેવું મીઠું ખાઓ છો એ પ્રમાણે તમારે ખાંડ લેવાની છે। અને ત્યાર પછી આ ઉપર નાખવા માટે પિસ્તા છે, કાજુ છે અને આ તૂટી ફૂટી છે। અને ફ્લેવર માટે મેં આ કસ્ટર્ડ પાવડર લીધો છે। કસ્ટર્ડ પાવડર હું 2 ચમચી જ નાખીશ, કારણ કે સીતાફળ બરફી એકદમ સીતાફળથી ઘાટી તો થવાની જ છે, પણ મેં ફ્લેવર માટે આ કસ્ટર્ડ પાવડર લીધો છે, કારણ કે એમાં કેસરની અને બધી ફ્લેવર આવે જ છે। એટલે 2 ચમચી હું કસ્ટર્ડ પાવડર નાખીશ। તો ચાલો બનાવી દઈએ આપણે બાસુંદી, જે એકદમ સરસ બની જાય છે અને આસાનીથી થોડીક બિયા કાઢવામાં થોડીક વાર થાય છે, પણ એકદમ સરસ બની જાય છે। હવે આપણે એક કાણાવાળી ચાળણી લેવાની છે, જેથી કરી અને આ જે આનો ગરબ છે એ આવી રીતે ચમચીથી પહેલાં આવી રીતે નીચે પડી જાય। તો આવી રીતે પહેલાં આપણે આ કામ જ થોડુંક અઘરું છે, બાકીનું સીતાફળ બાસુંદી બનાવવી એકદમ સહેલી છે, પણ જે આ વસ્તુ કરવાનું થોડુંક। તો હવે આવી રીતે ચમચીમાં પહેલાં બધો ગરબ કાઢી લેવાનો છે। આવી રીતે બધો ગરબ તમે જોઈ શકો છો એકદમ પાકી ગયું છે અને એકદમ સરસ। મેં વધારે એકદમ માવાવાળું જ લીધું છે, તમે જોઈ શકો છો। બસ આ રીતે એકદમ આસાનીથી આમ તો નીકળી જ જાય છે, અને આવી રીતે તમે દબાવશો એટલે બધું જે એનો માવો છે એ સરસ નીચે આવી જાય છે। આમાં હાથે અડાડશો નહીં તો બી એકદમ સરસ માવો આવી રીતે કરશો ને તો બધું કાણાવાળી ચાળણીમાં સરસ ચડાઈ જશે। આ રીતે બીજું આ જે અડધું છે એને આવી રીતે આપણે કાઢી લેવાનું છે। અત્યારે શિયાળાની સિઝન છે અને આ બધું ફ્રૂટ એકદમ સરસ જે ઋતુમાં જે મળતું હોય એ આપણે અત્યારે એ ઋતુમાં ખાઈ જ લેવું જોઈએ, કારણ કે એ જે ઋતુમાં જે વસ્તુ મળે ને એ ખાઈએ ને તો આપણા શરીરને એકદમ હેલ્ધી રહે છે। અને વરસમાં 1 વખત જ આ આવતું હોય છે, પછીની ઋતુમાં આ વસ્તુ આવતી નથી હોતી। એટલે રેસીપી બનાવવી જરૂર ટ્રાય કરવી જ જોઈએ। તમે જોઈ શકો છો સરસ એકદમ આ રીતે ગરબ બધોય નીકળી જશે। થોડુંક આ રીતે પ્રેસ કરશો જો નીચે એકદમ આવી જાય છે। હવે તમે જોઈ શકો છો મેં એકદમ સરસ બધું કાઢી નાખ્યું છે અને એકદમ સરસ આપણો ગરબ આવી ગયો છે નીચે, અને સરસ બિયા ઉપર રહી ગયા છે। તમે જોઈ શકો છો જો આ રીતે કાણાવાળી ચાળણીમાં આવી રીતે સતત હલાવતા રહેશો ને તો બધું એકદમ સરસ આવી જાય છે। અને જો તમારા ઘરમાં બીજી મોટી આવી ગાળણી હોય તો બી એનાથી બી સરસ એકદમ ઝીણું આવી જાય છે, પણ મારે આ કાણાવાળું છે તો સરસ બધું એકદમ ગળાઈ જાય છે। તો હવે આ કમ્પ્લીટ આપણો માવો નીકળી ગયો છે સીતાફળનો। હવે આપણે દૂધ ગરમ કરવાનું છે। આપણે હમણાં જ દૂધ ગરમમાં જ માવો નથી નાખી દેવાનું, થોડુંક દૂધને ઉકાળવાનું છે। આપણે થોડું જાડું દૂધ કરી દઈએ, પછી નાખવાનું છે પલ્પને। હવે મેં દૂધ ગરમ કરવા મૂકી દીધું છે। તમે જોઈ શકો છો આપણે 3 થી 4 મિનિટ સતત દૂધને હલાવતા રહેવાનું છે, જેથી કરી અને દૂધ એકદમ સરસ ગરમ થઈ જાય અને થોડુંક આપણું દૂધ એકદમ ગાઢું થઈ જાય। થોડુંક દૂધ જાડું થાય પછી આપણે અને થોડુંક ઠંડુ પડે ગેસ ઉપરથી ઉતારી લઈ પછી આપણે જે સીતાફળનો પલ્પ નાખવાનો છે, ડાયરેક્ટ ગરમમાં નથી નાખી દેવાનો। અને થોડુંક ગરમ થાય એટલે કસ્ટર્ડ પાવડરમાં થોડુંક નવસેકું દૂધ લઈ અને પછી આપણે ગરમ કરવાનું છે। ડાયરેક્ટ 2 ચમચી ઉપરથી જ નથી નાખવાનું, જો ઉપરથી નાખશો ને તો કસ્ટર્ડ પાવડરની એકદમ ગુટલી થઈ જશે, એમાં ગાંઠા પડી જશે। હવે આપણે ખાંડ નાખવાની છે। કસ્ટર્ડ પાવડર એક થોડો ગળ્યો આવે છે એટલે ખાંડ જોઈને નાખવાની, અને તમે કેવું ગળ્યું ખાવ છો એના ઉપર ખાંડ નાખવાની। તો હું અત્યારે પહેલાં 3 ચમચી નાખીશ અને પછી લાગશે કે મોડું લાગે છે તો જ વધારે નાખીશ। 1 ચમચી હું વધારે ખાંડ નાખી નહીં દઉં।
હવે આ બધી વસ્તુને સતત 3 થી 4 મિનિટ એકદમ ઉકાળવાની છે અને ગેસની આંચ એકદમ મીડિયમ ધીમી રાખવાની છે. હવે દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે અને એકદમ સરસ જાડું થઈ ગયું છે. ત્યારે આપણે હવે કસ્ટર્ડ પાવડર નાખી દેવાનો છે, જે એકદમ આપણે પ્રવાહી કરી અને રાખી દીધું છે. તમે જોઈ શકો છો હજુ બી અંદર એકદમ લમ્સ છે, તો એને ફરીને આવી રીતે ગરમ દૂધ નાખી દેવાનું. તો જેટલી આ લમ્સ છે, બધા ગુટલી છે, એ બધું નીકળી જશે. ગાંઠા છે એ હજુ આપણે એને 2 થી 3 મિનિટ સતત હલાવતા રહેવાનું છે. તો વધારે થોડુંક એકદમ જાડું દૂધ થઈ જશે. મેં 1 ચમચી કસ્ટર્ડ પાવડર લઈ લીધો છે. હવે આપણે જે આપણું દૂધ ગરમ થઈ રહ્યું છે એ આપણે આમાં થોડુંક નાખવાનું છે. કારણ કે ગરમ દૂધ નાખવાથી સરસ એકદમ ઓગળી જાય છે. મેઇન રીઝન આનું એ જ છે કે તમારે કસ્ટર્ડ પાવડરને ઓગાળીને નાખવાનું છે, ડાયરેક્ટ સીધો નથી નાખી દેવાનો. તમે જોઈ શકો છો એકદમ પીળો કલર કેસરનો આવી ગયો છે આમાં. અને આ એકદમ મેં કેસરની ફ્લેવરવાળો લીધો છે કસ્ટર્ડ પાવડર, એટલે સરસ એકદમ આ બાસુંદીમાં સુગંધ બી આવશે અને સરસ લાગે છે. હજુ આપણે થોડુંક દૂધ હજુ નાખીશું. ગરમ દૂધ નાખવાથી એકદમ સરસ આ કસ્ટર્ડ પાવડર ઓગળી જાય છે. થોડી વાર પડ્યું રહેશે તો બધી જે તમે જોઈ શકો છો લમ્સ છે એ બધા તૂટી જશે અને એકદમ સરસ પ્રવાહી જેવું બની જશે. તો આ આપણું તૈયાર કસ્ટર્ડ પાવડરનું ઘોળ તૈયાર થઈ ગયો છે. હવે આપણે દૂધને હજુ આપણે 2 થી 3-4 મિનિટ સુધી સતત ઉકાળવાનું જ છે, જેથી કરી અને થોડુંક દૂધ બી જાડું થઈ જાય. અને પછી માવો નાખવાનો છે સીતાફળનો. હવે દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે અને એકદમ સરસ જાડું થઈ ગયું છે. ત્યારે આપણે હવે કસ્ટર્ડ પાવડર નાખી દેવાનો છે, જે એકદમ આપણે પ્રવાહી કરી અને રાખી દીધું છે. તમે જોઈ શકો છો હજુ બી અંદર એકદમ લમ્સ છે, તો એને ફરીને આવી રીતે ગરમ દૂધ નાખી દેવાનું. તો જેટલી આ લમ્સ છે, બધા ગુટલી છે, એ બધું નીકળી જશે. ગાંઠા છે એ હજુ આપણે એને 2 થી 3 મિનિટ સતત હલાવતા રહેવાનું છે. તો વધારે થોડુંક એકદમ જાડું દૂધ થઈ જશે. હવે આપણે ખાંડ નાખવાની છે. કસ્ટર્ડ પાવડર એક થોડો ગળ્યો આવે છે, એટલે ખાંડ જોઈને નાખવાની. અને તમે કેવું ગળ્યું ખાવ છો એના ઉપર ખાંડ નાખવાની. તો હું અત્યારે પહેલાં 3 ચમચી નાખીશ અને પછી લાગશે કે મોડું લાગે છે તો જ વધારે નાખીશ. એક સામટી હું વધારે ખાંડ નાખી નહીં દઉં. હવે આ બધી વસ્તુને સતત 3 થી 4 મિનિટ એકદમ ઉકાળવાની છે અને ગેસની આંચ એકદમ મીડિયમ ધીમી રાખવાની છે. હવે એકદમ સરસ નવશેકું આ દૂધ આપણું ગરમ છે, તો ત્યારે જે આ છે પલ્પ સીતાફળનો એ નાખી દેવાનો છે. એકદમ ગરમમાં ઉકળતું હોય એમાં નથી આ સીતાફળનો પલ્પ નાખી દેવાનો. તમે જોઈ શકો છો બસ આ રીતે આપણે નાખી દેવાનો છે. અને બારે રાખશો તો બી આ સરસ રહેશે. અને થોડાક મેં આવી રીતે આખા રાખ્યા છે, જેથી કરી અને ખાવામાં સરસ ટેસ્ટ લાગે આનો. ત્યાર પછી આપણે જે કાજુ અને પિસ્તા છે એ નાખી દેવાના છે. થોડાક અત્યારે રાખીશું ને થોડાક પછી આપણે ઉપરથી નાખીશું. થોડીક તૂટી ફૂટી અત્યારે નાખી દઈશું. તૂટી ફૂટીનો ટેસ્ટ બી મસ્ત આવે છે અને એકદમ આપણી સીતાફળ બાસુંદી કલરફુલ બને છે. તો થોડુંક આપણે ઉપરથી નાખીશું, એટલે રહેવા દઈશું. અને ખાંડ એટલે મેં ઓછી નાખી છે કારણ કે સીતાફળે એકદમ આપણું ગળ્યું છે. તો એક હારે તમે સીતાફળ બાસુંદી બનાવતા હોવ તો પહેલું એ જ ધ્યાન રાખજો કે એક હારે વધારે ખાંડ નથી નાખી દેવાની, કારણ કે કસ્ટર્ડ પાવડરમાં થોડું ઘણું ગળ્યું હોય છે. અને બીજી વસ્તુ કે આપણે આ જે પલ્પ છે સીતાફળનો એ બી બહુ ગળ્યો છે, એકદમ માવાવાળો. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું આ સીતાફળ બાસુંદી તૈયાર થઈ ગઈ છે. જો તમે આને હજુ આમાં ફ્રીજમાં મૂકી અને ઠંડી ખાઓ ને તો બી સરસ લાગે છે, પણ અત્યારે તો શિયાળાની સિઝન છે એટલે આપણે ઠંડુ તો ના ખવાય, શરદી થઈ જાય, એટલે બહારે મૂકવાનું છે.
અને બારે જો તમે બપોરે જમવાનું કરતા હો તો તમે આ સવારમાં બનાવી અને મૂકી દેવાનું તો સરસ લાગે છે અને એકદમ ફ્લેવરવાળો કેસરની ફ્લેવરવાળો મારો આ બાસુંદી તૈયાર થઈ ગઈ છે, સીતાફળ બાસુંદી. તો હવે આપણે આને સર્વ કરીશું. બાસુંદીને. તો આ આપણી કમ્પ્લીટ બાસુંદી સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ ઘાટી બની છે. હવે આપણે ઉપરથી થોડા થોડા પિસ્તા આવી રીતે અને થોડુંક આવી રીતે જે તૂટી ફૂટી છે એને નાખવાની છે. તો આ આપણી કમ્પ્લીટ બાસુંદી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી થઈ જાય છે. અને ખાસ એ વાત ધ્યાન રાખવાનું છે કે ઉકળતું દૂધ હોય ત્યારે ક્યારેય આપણે પલ્પ નહીં નાખવાનો. પલ્પ નાખશો તો તમારું જે દૂધ છે એ ફાટી જશે. આટલી વાત તમે બાસુંદી બનાવો તો જરૂરથી ધ્યાન રાખજો, કારણ કે ઉકળતા દૂધમાં તમે આવી રીતે આ થોડોક ખટાશનો ભાગ હોય છે એટલે ફાટી જાય છે દૂધ. તો આ કમ્પ્લીટ મારી બાસુંદી સીતાફળ બાસુંદી તૈયાર થઈ ગઈ છે. જો તમને બધાને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને. અને જરૂરથી નવા સબસ્ક્રાઈબર હોય તો પહેલાં મને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને આવા નવા વિડીયો હું તમને બતાવી શકું.